वेलकम बेक समाचारमां आगळ વધીએ। 18 થી 22 ઓક્ટોબર સુધી રિવરફ્રન્ટના પૂર્વ અને પશ્ચિમ તરફના રસ્તા બંધ રહેશે। ડિફેન્સ એક્સપો 2022 ના પગલે લેવાયો નિર્ણય। વાહન ચાલકોને વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરવાની સૂચનાઓ આપવામાં આવી। અમદાવાદના અટલ બ્રિજની મુલાકાત આગામી દિવસોમાં ઓનલાઈન થશે। લોકોના ભારે ઘસારાને પહોંચી વળવા લેવાયો નિર્ણય। મુલાકાતીઓને ટિકિટ બુકિંગથી લાંબી લાઇનોમાંથી મળશે છુટકારો। રાજકોટમાં ચેમ્બર્સ ઓફ કોમર્સના પ્રમુખ અને ઉપપ્રમુખ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી ઉદ્યોગોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા ગૃહમંત્રીને રજૂઆત। ચૂંટણી સમયે વેપારીઓની નારાજગી દૂર કરવાની અપીલ કરી। રાજકોટ પ્રદેશ કોંગ્રેસ અગ્રણી મહેશ રાજપૂતને કોંગ્રેસે પાઠવી નોટિસ। કોંગ્રેસના નેતાઓએ કરેલી ફરિયાદના આધારે નોટિસ। રાજપૂત પક્ષની મિટિંગમાં જતા રોકવા હોવાની પણ ફરિયાદ। 7 દિવસમાં ખુલાસો કરવાનો આદેશ। ભાવનગરમાં આપના સંયોજક અરવિંદ કેજરીવાલનો વિરોધ। કેજરીવાલ અને ભગવત માનના બેનર ઉપર કાળી શાહી લગાવાઈ। બેનર ઉપરનો ચહેરો ભૂસવાનો કરાયો પ્રયાસ। આમ આદમી પાર્ટીના કાર્યકરોએ બેનરો હટાવ્યા। આમ આદમી પાર્ટીએ 5મી ઉમેદવારી યાદી જાહેર કરી। આ યાદીમાં 12 ઉમેદવારોના નામ જાહેર। ભુજથી રાજેશ પંડોરિયા, ઈડરથી જયંતિ પ્રણામી, નિકોલથી અશોક ગજેરા, સાબરમતીથી જસવંત ઠાકોરના નામ જાહેર। અત્યાર સુધીમાં કુલ 53 ઉમેદવારોના નામ જાહેર કર્યા। ચૂંટણીમાં રેવડી શું? રેવડો પણ વેચશે તો પણ ભાજપ જીતશે। દિલ્હીમાં 5 વર્ષમાં આમ આદમી પાર્ટીએ કોઈ કામ નથી કર્યું। એક પરિવારવાદની તો બીજી જૂઠું બોલનારી પાર્ટી છે। વડોદરામાં યોજાયેલી ગૌરવ યાત્રામાં કેન્દ્રીય મંત્રી જનરલ વીકે સિંઘે આપ્યું નિવેદન। અલ્પેશ ઠાકોરે ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી। રાધનપુર બેઠક પરથી અલ્પેશ ઠાકોર ચૂંટણી લડવા વ્યક્ત કરી ઈચ્છા। બનાસકાંઠાની ગૌરવ યાત્રામાં ચૂંટણીની ઈચ્છા વ્યક્ત કરી। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અલ્પેશ ઠાકોરને લઈને હળવી રમૂજ કરી। કહ્યું કે અગાઉ અલ્પેશ ઠાકોર કામ કરાવવા કરી હતી ધમાલ, અમે વર્ષોથી સાથે બેઠા છીએ। મુખ્યમંત્રીએ આપેલા અલ્પેશ ઠાકોરના ધમાલ કરેલા નિવેદન પર આપી પ્રતિક્રિયા। અલ્પેશ ઠાકોરે કહ્યું કે મુખ્યમંત્રીએ મારી વાત કરી કે મારી કામ કરવાની પદ્ધતિ અલગ છે, હું આક્રમક થઈ પ્રજા માટે કામ કરાવવામાં માનું છું। ભાજપની ગૌરવ યાત્રા મુદ્દે કોંગ્રેસના એમએલએ ગેનીબેને કરી આકરા પ્રહાર। કહ્યું કે અસામાજિક તત્વો ખુલ્લેઆમ કરે છે અને ગૌરવ લેવા આવે છે, દરરોજ 5 લોકોને ધમકાવીને પહેરાવાય છે ભાજપનો કેસ। સચિવાલયના આગ મામલે ગેનીબેને કરેલા આરોપો પર ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપી પ્રતિક્રિયા। કહ્યું કે ઘટનાને રાજકીય સ્વરૂપ આપવું જોઈએ નહીં, આનો જવાબ આપવા હું યોગ્ય નથી સમજતો।